हरे कृष्णा ललित कुमार प्रभु जी, हरे कृष्णा हिरणमणि केसरी माता जी, हरे कृष्ण माता जी, सादर हरे प्रणाम। कृष्ण माता जी, हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण बराबर આવે છે माताजी, પ્રભુજી? સાદર હરે પ્રણામ। હરે આવે છે કૃષ્ણ પ્રભુ. આવે છે ને? આવે છે। થોડું લાઈવ કરવામાં થોડી તકલીફ પડે છે. લાઈવ થઈ ગયું ને પ્રભુજી? હરે કૃષ્ણ. હા માતાજી, હા, લાઈવ થઈ થઈ ગયું ગયું છે। થઈ ગયું છે। ઓકે, જીવ શ્રી કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. તમને हरे कृष्ण माताजी, सादर प्रणाम। હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. એક બે મિનિટ કીર્તન લઈ લઈશું. जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, जय गोपी चंद्र वल्लभ गिरिवरधारी, जय गोपी चंद्र वल्लभ गिरिवरधारी, यशोदानंदन रज जन रंजन, यशोदानंदन रज जन रंजन, यमुना तीरावनचारी, यमुना तीरावनचारी, जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण। इसको हरे मेलूटी चालता हरे कृष्ण माता जी, हरे कृष्ण प्रभु जी, मुकेश प्रभु जी, हरे कृष्ण। हरे इसको कृष्ण। मेलूटी चालता आप श्रीमद भागवतमना क्लासમાં આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે। શ્રી શ્રીના ચરણોમાં વંદન કરી અને આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सगणलिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां वनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे हरे, हरे,
हरे हरे राम राम हरे हरे राम राम हरे राम हरे राम राम हरे हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण माता जी, ओम दंडवत नमो प्रणाम। भगवते वासुदेवाय। ओम ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायण नारायणं नमस्कृत्य नमस्कृत्य नरं नरं चैव चैव नरोत्तमम्। नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं सरस्वतीं व्यासं व्यासं ततो ततो जयमुदीरये। जयमुदीरये। शृण्वतां कथा कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथा पुण्यश्रवणकीर्तना। हृदयन्तः स्थोय भद्राणि विधुनोति सुहृत्सताम्। हृदयन्तो अभद्राणि विदुनोते सुहृत्सता। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्राये अभद्रेषु नित्यं भगवति सेवया। भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैव। भगवती उत्तमश्लोके भक्तिर्भवति ઉત્તમ એવા ભાગવતમના શ્લોકનું પઠન અને પાઠન કરવાથી આપણા બધા જેને કહેવાય કે અનંત જન્મોથી જે આપણા મેલ જે શરીર ઉપર જામી ગઈ છે ધૂળ, અજ્ઞાન ધૂળ, એને શ્લોક છે એ આપણા દૂર કરે છે અને બધા અભદ્ર અકલ્યાણ બધું જ દૂર કરે છે અને ભગવાનની નૈષ્ટિકી ભક્તિ અહેતુકી કૃપા આપણને પ્રાપ્ત થાય છે. હરે કૃષ્ણ. પ્રભુજી આજના જપા વડિયોસના નામ લેશો. हरे कृष्ण। आज कुमार सप्तर्षि माताजी, पूर्णिमा गौरांग माताजी, सुरेशभाई प्रभुजी, हेमावती माताजी, मंदाकिनी करुणा माताजी, सचिपुत्र प्रभुजी, जयेंद्र पंचाल प्रभुजी, जितेंद्र गोपेश प्रभुजी, अनंतप्रदा गोपालानी माताजी, हिरल पाठक माताजी, जगन माताजी, श्री माताजी, नीतू जरीवाला माताजी, माताजी, ब्रजरंग विनीता माताजी, निहल पंचाल माताजी, रतिलाल प्रभुजी, मोना अंतरिया माताजी, नैना नडियादरा माताजी, माताजी, शरद व्यास प्रभुजी, रंजन प्रभुजी, नितिन विलास कृष्ण प्रभुजी, निर्मला भगत माताजी, रजन माताजी, भूपत मरोड़े प्रभुजी, विक्रम कृष्ण प्रभुजी, अंकिता भट्ट माताजी, गीता प्रिय भद्राणी माताजी, स्वाति करकर माताजी, नैना प्रभुजी, प्रेमका ब्रजरानी माताजी, पटेल माताजी, ललित कुमार प्रभुजी, दर्शन माताजी, गौर गुरुनाथ प्रभुजी, पल्ले माताजी, मंगरूळ प्रभुजी, वेलुबाबा प्रभुजी, भाव सिंधु श्री चैतन्य प्रभुजी, अल्पा गौर माताजी, हेतल सोनी माताजी, मित्र वृंदा सुमुखी माताजी, नैना ठक्कर माताजी, कीर्ति माताजी, कौशिका वालंबिया माताजी, कृष्णा कृपाला शशि उदेशी माताजी, हरा प्रिया विमला माताजी, मानसी माताजी, कोमल किरण माताजी, जिज्ञासा पित्रोड़ा माताजी, कोकिला माताजी, मित्तल ठक्कर माताजी,
દિશા પટેલ માતાજી ટોટલ 55 હતા। હરે કૃષ્ણ માતાજી। હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ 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 આપનો આભાર। આપ સવારમાં જેને કહેવાય મંગળા આરતી પહેલા અને મંગળા આરતી પછી કન્ટિન્યુઅસ જોઈન થઈ અને બધા જપા વધે તો ધન્યવાદ પાત્ર છે પ્રભુજી, પણ આપની ખૂબ સેવા અને ખૂબ ખૂબ જેને કહેવાય કે ધન્યવાદ છે કે તમે બધાને જેથી કરીને બધાને જપમાં આવવાનું મન થાય, એમ થાય કે હા આપણે પણ જપમાં જોડાઈએ। જેમ જેમ લોકો આપણે જોઈએ છે દિન પ્રતિદિન ભક્તો બધા જોડાયા, ભક્તોનો પણ ખૂબ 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 આભાર। અમરીશ પ્રભુજી, આપ આ 26 થી 29 શ્લોક છે તમે પીપીટી માં પેલા જે આપણે છે ને એ નથી લીધા, તો તમે શેર કરશો પ્રભુજી કે આ ઓકે માતાજી। અને પ્રભુજી આપણે કેવી રીતે લેશું? 3 શ્લોક છે, 4 શ્લોક છે, સોરી, બે શ્લોક લેશું પ્રભુજી, 2 પ્રભુજી ને 2 માતાજી એવું કરીશું? તો પણ ચાલશે એ રીતે, કેમ કે પીપીટી માં તમે કરો ત્યાં સુધી શ્લોક ચાલુ પ્રભુજી। આજ હું એક વખત રીડ કરી લઉં પ્રભુજી। હા। નભસોऽથ વિકૂર્ણવાત ભૂત સ્પર્શો ગુણો નીલઃ પરાન્વ્યાત શબ્દવાંશ્ચ પ્રાણ ઓજઃ સહો બલમ વાયોરપી વિકૂર્વાણાत् કાલે કર્મ સ્વભાવતઃ ઉદપદ્યતેજો વૈરૂપાत् સ્પર્શ શબ્દવાत् તેજસસ્તુ વિકૂર્ણાવાत् આસિદંભો રસાત્કમ રૂપવत् સ્પર્શવચ્ચામ પરાન્યવાत् વિશેષસ્તુ અમૃતવાન ભૂત પરાન્વયાદ રસસ્પર્શ રૂપ। હરે કૃષ્ણ આપજો, હરે કૃષ્ણ। હા પ્રભુજી, હોસ્ટ બનાવજો ને। તમને કોસ્ટ બાકી છે, ઓકે યસ પ્રભુ। તરત જ મારી સાથે બધા રીડ કરજો। શ્લોક નંબર 26। નભસો વિકૂર્ણાવાત અભૂત સ્પર્શ ગુણો નીલ પરાન્વયાત શબ્દવાંશ્ચ પ્રાણ ઓજઃ સહો બલમ અહીંયા આપણે પરાન્વ્યાન શબ્દવાંશ બોલશું, બરાબર? પરાન્વયાંચ શબ્દવાંશ। એકવાર હું રીડ કરું પછી પ્રભુજી લઈ લેજો। નભસોऽથ વિકૂર્વાણાत् અભૂત સ્પર્શ ગુણો નીલઃ પરાન્વયાંચ શબ્દવાંશ્ચ પ્રાણ ઓજઃ સહો બલમ
परान्वयान् प्राण ओजसहो बलम्। આ શ્લોક 5 પ્રભુજી લઈ લેજો. હરે કૃષ્ણ. નભસોથ વિકુર્વાણાદ અભુત્સ્પર્શ ગુણો નિલઃ. વિકુર્વાણાत् અભૂતસ્પર્શ પરાન્વયાશ્ચ શબ્દવાંશ્ચ પ્રાણ ઓજસહો બલમ. પરાન્વયાદ્ ઓજઃ સહો બલમ. નમસોથ વિકુર્વાણાत् અભૂત્સ્પર્શ ગુણો નિલઃ. ભૂતસ્પર્શ ગુણો નિલઃ. પરાન્વયાચ શબ્દવાંશ્ચ પ્રાણ ઓજઃ સહો બલમ. પ્રાણ ઓજઃ સહો બલમ. નભસોથ વિકુર્વાણાદ અભૂત સ્પર્શ ગુણો નિલઃ. પરાન્વયન શબ્દવાન પ્રાણ ઓજસહો બલમ. પ્રાણ ઓજઃ બલમ. નમોથ વિકુર્ણવાદ અભૂત્સ્પર્શ ગુણો નિલઃ. પરાન્વયાચ્ચ વિદ્વાંશ્ચ પ્રાણ ઓજઃ સહો બલમ. નભસોથ વિકુર્વાણાत् અભૂત્સ્પર્શ ગુણો નિલઃ. પરાન્વયાન શબ્દવાંશ્ચ પ્રાણ ઓજઃ સહો બલમ. હરે કૃષ્ણ. હવે શ્લોક 27. વાયોરપી વિકુર્વાણાत् કાલકર્મ સ્વભાવતઃ. ઉદપદ્યત જો વૈ રૂપવત સ્પર્શ શબ્દવત. જે 26 શ્લોક બોલ્યા હોય ને એ ન બોલ્યા હોય એ 27 શ્લોક લઈ લેશો પ્રભુજી. વાયોરયપી વિકુર્વાણાत् કાલકર્મ સ્વભાવતઃ.
उदभद्यः तेजो वै रूपभवतु स्पर्शशब्दवत् जो वै रूपवत् शब्दवत् वायोरपि विकुर्वाणा कालकर्म स्वभावत वायोरपि विकुर्मणा कालकर्म स्वभावत पद्यत तेजो वे रूपवत् स्पर्श शब्दवत् जो वै હરે કૃષ્ણ. આપણે 28મો શ્લોક લઈ લેશું. તેજસસ્તુ વિકુર્વાણાત આસિદ અંભોરસાત કપ્રસાત્મકમ રૂપવત સ્પર્શ ચાંભો ઘોષવત પરાન્વયાત પરાન્વયાત. યસ માતાજી. तेजसस्तु विकुर्वाणा आसीदम्भोरसात्मकम् અંભોરસાત્મકમ रूपवत् स्पर्शवच्चाम्भो घोषवच्च परान्वयात् रूपवत् स्पर्शवच्चाम्भो घोषवत् परान्वयात्. तेजरस्तु विकुर्वाणा आसीदम्भोरसात्मकम् रूपवत् स्पर्शवच्चाम्भो घोषवच्च परान्वयात् तेजसस्तु विकुर्वाणाद् आसीद अम्भोरसात्मकम् रूपवत् स्पर्शवच्चाम्भो घोषवच्च परान्वयात् तेजसस्तु विकुर्वाणाद् आसीदम्भोरसात्मकम् स्पर्शवच्चाम्भो घोषवाच परान्वयात् तेजसस्तु विकुर्वाणाद् आसीद अम्भोरसात्मकम्
રૂપવત સ્પર્શવચ્ચાંબો ઘોષવચ પરાન્વયાત રૂપવત્સવત્સંભો ઘોષવચ્ચ પરાન્વયાત. હરે કૃષ્ણ પ્રભુજી. 29 શ્લોક લઈ લેશો. ઓકે, હા, થેન્ક યુ પ્રભુજી. શ્લોક 29. વિશેષસ્તુ વિકુર્વાણાત અંભસો ગંધવાન અભૂત. વિકુર્વાણાત અંભસો ગંધવાન અભૂત. પરાન્વયાદ રસસ્પર્શ શબ્દરૂપ ગુણાન્વિતઃ. વિષેવસ્તુ વિકુર્વાણાત અંભસો ગંધવાન અભૂત. ગંધવાન અભૂત. પરાન્વ્યાદ રસસ્પર્શ શબ્દરૂપ ગુણાન્વિતઃ. વિશેષસ્તુ વિકુર્વાણાદ અંભસો ગંધવાન અભૂત. પરાન્વયાદ રસસ્પર્શ શબ્દરૂપ ગુણાન્વિતઃ. વિશેષસ્તુ વિકુર્વાણાત અંબસો ગંધવાન અભૂત. પરાન્વયાદ રસસ્પર્શ શબ્દરૂપ ગુણાન્વિતઃ. હરે કૃષ્ણ. શબ્દાર્થ લઈ લેશું આપણે. નભ આકાશના. આકાશના. અથ આમ. વિકુર્વાણાત રૂપાંતરણ થવાથી. અભૂત ઉત્પન્ન થયું. સ્પર્શ સ્પર્શ. ગુણ ગુણ. અનિલ વાયુ. પર પૂર્વેના. અન્વયાત પરથી. શબ્દવાન ધ્વનિમય. ચ વળી. પ્રાણ પ્રાણ જીવન. ઓજ ઇન્દ્રિય બોધ. જાડું. બલમ બળ. વાયો વાયુના. અપી પણ. વિકુર્વાણાત રૂપાંતરણ વડે.
કાળ કાળ કાલ કર્મ પૂર્વના કર્મ સ્વભાવતઃ સ્વભાવના આધારે આધારે ઉદપદ્યત ઉત્પન્ન થયા છે. તેજઃ અગ્નિ વૈ યથા કાળે યથા કાળે રૂપવત રૂપસઃ સ્પર્શ સ્પર્શ શબ્દવત શબ્દ સાથે સુદ્ધા શબ્દ સાથે સુદ્ધા તેજસઃ અગ્નિના અગ્નિના તું પરંતુ પરંતુ વિકુર્વાણાત રૂપાંતરણ પામવાથી રૂપાંતરણ પામવાથી આસિત થયું. થયું. અંબઃ પાણી પાણી રસ આત્મકમ રસમય રસમય રૂપવત રૂપસઃ રૂપસઃ સ્પર્શવત સ્પર્શસઃ સ્પર્શસઃ ચ અને અને અંબઃ પાણી પાણી ઘોષવત ધ્વનિ સાથે સાથે ચ અને અને પર પૂર્વની આથી પરંપરાથી વિશેષ વૈવિધ્ય વૈવિધ્ય પરંતુ વિકુર્વાણાત રૂપાંતરણ વડે અંબસઃ પાણીના ગંધવાન ગંધમય અભૂત થયું. પર પૂર્વના અન્વયાત પરંપરાથી રસ રસ સ્પર્શ સ્પર્શ શબ્દ ધ્વનિ રૂપ રૂપ ગુણ અન્વિત ગુણાત્મક Translations by His Divine Grace A.C. Bhaktivedanta સ્વામી શિલા પ્રભુપાદ દ્વારા શ્રી શિલા પ્રભુપાદની જય. આકાશના રૂપાંતરણ પામવાથી સ્પર્શના ગુણ સાથે વાયુ ઉત્પન્ન થાય છે અને પહેલાની પરંપરા વડે વાયુ પણ ધ્વનિમય તથા ઇન્દ્રિય અનુભૂતિ મન શક્તિ અને શરીર શક્તિ તત્વમય હોય છે. યોગ્ય કાળ તથા પ્રકૃતિની સાથે જ જ્યારે વાયુ રૂપાંતરિત થાય છે ત્યારે અગ્નિ ઉત્પન્ન થાય છે અને તે સ્પર્શ તથા ધ્વનિનું રૂપ ધારણ કરે છે. અગ્નિનું પણ રૂપાંતરણ થવાથી જળ પ્રગટ થાય છે જે રસ તથા સ્વાદમય હોય છે. પૂર્વ પરંપરા અનુસાર તે રૂપ તથા સ્પર્શ તેમજ ધ્વનિમય હોય છે અને આ જળ પોતાના વૈવિધ્ય સમેત પૃથ્વીમાં રૂપાંતરિત થાય છે જે ગંધમય હોય છે અને પરંપરા અનુસાર આ રસ સ્પર્શ થી સઘળું સભર થઈ જાય છે. હરે કૃષ્ણ. ભાવાર્થ માટે 4 હેન્ડરેસ છે પ્રભુજી. અંબરીશના પ્રભુજી જેને હમણાં નોલેજ નૈના માતાજી લગભગ નથી લીધું. ઓકે હા નૈના માતાજી આપ લઈ લેશો ભાવાર્થ. હરે કૃષ્ણ માતાજી. ભાવાર્થ બાય શિલા પ્રભુપાદની જય.
સર્જનની સમગ્ર પ્રક્રિયા ક્રમિક વિકાસ કાર્ય છે, તેમજ તે એક તત્વથી બીજા તત્વનો વિકાસ છે. તેનાથી પૃથ્વીમાં વિવિધ રૂપતા પ્રાપ્ત થાય છે અને તેમાં આટલા બધા વૃક્ષ, પર્વત, નદીઓ, સરીસૃપ, પક્ષી, પશુ તથા ભાતભાતના મનુષ્યો મળે છે. આજનો ઓજનો ગુણ પણ વિકાસશીલ છે, એટલે તે શબ્દમાંથી ઉત્પન્ન થાય છે. પછી સ્પર્શ અને સ્પર્શથી રૂપ બને છે. આકાશ, વાયુ, અગ્નિ, પાણી અને પૃથ્વીના ક્રમિક વિકાસની સાથે જ સ્વાદ તથા ગંધ પણ ઉત્પન્ન થાય છે. તે એકબીજાના પારસ્પરિક કાર્ય તથા કારણ હોય છે, પરંતુ મૂળ કારણ તે અંશ રૂપે સાક્ષાત ભગવાન હોય છે, જે મહત્વના કારણોદક શાહી મહાવિષ્ણુ છે. આથી જ બ્રહ્મ સંહિતામાં ભગવાનને સર્વ કારણોના કારણ કયા છે. ભગવદ્ ગીતા 10.8માં આનું સમર્થન આ મુજબ કરવામાં આવ્યું છે. અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તેમાં બુદ્ધા ભાવ સમન્વિતાઃ. ઇન્દ્રિયાનુભૂતિ ઓજના ગુણ પૃથ્વીમાં પૂર્ણપણે આવે છે અને બીજા મહાભૂતોમાં ઓછા પ્રમાણમાં રજૂ થાય છે. આકાશમાં કેવળ શબ્દ હોય છે, જ્યારે વાયુમાં શબ્દ તથા સ્પર્શ હોય છે. અગ્નિમાં શબ્દ, સ્પર્શ તથા રૂપ હોય છે અને પાણીમાં શબ્દ, સ્પર્શ ને રૂપ સાથે સ્વાદ પણ હોય છે. પરંતુ પૃથ્વીમાં ઉપયુક્ત ગુણો ઉપરાંત ગંધનો પણ જુદો વિકાસ થાય છે. તેથી પૃથ્વી ઉપર જીવનની વિવિધતાનું પૂર્ણ પ્રદર્શન થાય છે. તે જીવન વાયુને મૂળ તત્વ માનીને શરૂ થયું હતું. શરીરના રોગ જીવોના ભૌતિક શરીરની અંદર વાયુ કુપિત થવાથી ઉત્પન્ન થાય છે. તેથી બધા યોગાસનો વાયુને સુપેરે રાખવામાં લાભદાયક થાય છે. તેના લીધે શરીરના રોગ લગભગ નહિવત થઈ જાય છે. યોગાસનોનો ઉચિત અભ્યાસ કરવાથી આયુષ્ય વધે છે અને આવા અભ્યાસથી મૃત્યુને સુદ્ધા વશ કરી શકાય છે. પૂર્ણ યોગી મૃત્યુ પર વિજય મેળવી શકે છે અને કોઈ પણ ક્ષણે શરીરને તજી શકે છે. આ ત્યારે જ બને છે જ્યારે તે પોતાને ઉપયુક્ત ગ્રહ સુધી લઈ જવામાં સમર્થ બને. પરંતુ ભક્તિ યોગી તમામ યોગીઓથી ચડિયાતો હોય છે, કારણ કે પોતાની ભક્તિના જોરે તેને ભૌતિક આકાશની પેલે પારના પ્રદેશમાં મોકલવામાં આવે છે અને સૌના નિયંતા પરમેશ્વરની સર્વોપરી ઈચ્છાથી વૈકુંઠ લોકોમાંના એક લોકમાં તેને સ્થાન આપવામાં આવે છે. હરે કૃષ્ણ. શિલાપાદ પ્રભુની જય. હરે કૃષ્ણ માતાજી, ખૂબ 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 ધન્યવાદ સરસ ભાવાર્થ વાંચવા બદલ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય વેદાંત સ્વામિને નામિને નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે નમો મહાવદાન્યાય કૃષ્ણ પરંપરાય કૃષ્ણ ચૈતન્ય નામને ગૌરાતિસે નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે હરે કૃષ્ણ. અવાજ બરાબર. હવે આપણે ગઈકાલે માતાજી કીધું હતું, હરે કૃષ્ણ પ્રભુજી, કે આપણે બધા પહેલા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છીએ અને 12મા ધોરણનું આપણે આવી રહ્યું. તો ચિંતા નથી કરવાની. હવે સિલેબસ 12મા ધોરણનું આવી ગયું છે, પણ આપણે જેને કહેવાય ને કે એક ને એક વસ્તુ આપણે વારંવાર સમજશે. બીજા સ્કંદમાં આવશે, ત્રીજા સ્કંદમાં આવશે. એટલે જો સમજ ના પડે તો છેલ્લે આપણે ટાઈમ હોય તો ક્વેશ્ચન લેશું અને સમજવાની કોશિશ કરીશું. અને આપણે કહેવાય ને કે ભગવાનના ચરણમાં વંદન કરી અને ખૂબ ખૂબ આપણે જેને કહેવાય કે પ્રાર્થના કરીએ કે જે આ સૃષ્ટિનું સર્જન છે એ જે મોટા મોટા વૈજ્ઞાનિકો જે ખૂબ ભણેલા છે એમના સમજમાં નથી આવતું, અને આપણે બધા ભગવાનની કૃપાથી આજે નામાનશદાસની પ્રભુજીની કૃપાથી ભેગા થઈ અને સમજવાની કોશિશ કરી રહ્યા છીએ. તો જે આપણે 19મા શ્લોકથી ચાલુ થઈ ગયું છે સૃષ્ટિ સર્જન, અને આપણે સમજી રહ્યા છીએ. તો આજે આપણે છે સમજવું અઘરું નથી, પણ જેને કહેવાય ને કે આપણે કોઈ દિવસ જાણ્યું ન હોય, સમજ્યું ન હોય, એટલે આપણે સમજવામાં થોડી તકલીફ પડે. તો જો ન સમજણ પડે, જો આપણે આ જેમ જેમ થોડું જેને કહેવાય કે સૃષ્ટિ સર્જન જે પહેલો તબક્કો છે પૂરો થશે, પછી આખો એક ચાર્ટ મેં બનાવેલો છે, પછી આખું પતશે તો થોડો ખ્યાલ આવશે. એ પછી આપણે જોઈશું. તો અત્યારે જે ગઈકાલે માતા જે ચાર્ટ બનાવ્યો હતો એમાં આપસોને થોડું યાદ હશે કે સૌથી પહેલા ભગવાનના શરીરમાંથી શું નીકળે છે, એને શું કહેવાય છે? બ્રહ્મજ્યોતિ. એ બ્રહ્મજ્યોતિમાં શું શું? હરે કૃષ્ણ પ્રભુજી.
યસ, બ્રહ્મજ્યોતિ. એ બ્રહ્મ શું છે એ મને કોઈ કહેશે? બ્રહ્મજ્યોતિમાં શું છે? ગોલોકા ચાર્ટ તમે જોયો ને કાલે, તો બ્રહ્મજ્યોતિમાં શું આવેલું છે? જો થોડું ખબર હશે ને તો આપણે આગળ ભૌતિક પડશે. મહત્તત્વ હોય છે. હા, મહત્તત્વ હોય છે. હા, એ તો જેને કહેવાય ને કે બ્રહ્મજ્યોતિના વિશાળ ભાગ છે ને, એમાં એક ભાગ છે મહત્તત્વ. પણ એ સિવાય બ્રહ્મજ્યોતિમાં બીજું શું છે? કાલે માતાજી સમજાવ્યું હતું ને આપણને. આધ્યાત્મિક જગત છે ને, એ સમજાવ્યું હતું ગઈકાલે. એમાં બીજું શું છે? વૈકુંઠો, અનંત વૈકુંઠ છે ને, વૈકુંઠ લોક, અનંત વૈકુંઠ છે. ગોલોકા ધામ છે, પછી નીચે વૈકુંઠ લોક છે, બરાબર. અને એ અનેક વૈકુંઠ લોક છે. એ બ્રહ્મજ્યોતિની અંદર એક ખૂણામાં, જે માતાજી કાલે કીધું હતું કે એક બોક્સ પડેલું છે, અને એ બોક્સ વિશે આપણે બધા અભ્યાસ કરી રહ્યા છીએ. સમજી ગયા ને? એ આપણે જે એક મહત્તત્વ છે, એ મહત્તત્વ જેમની પાસે ભાગવતમ હશે, એનો જે પહેલો સ્કંદ છે ને, એ પહેલા સ્કંદનો પાછળનો પુઠ્ઠું છે ને, જે એ પુઠ્ઠાની અંદર મહત્તત્વ વિશે બહુ વર્ણન થયું છે. એ થોડું વાંચી લેજો કે મહત્તત્વ કેવી રીતે આવે છે. મહત્તત્વ ત્યાં બ્રહ્મજ્યોતિમાં છે. અને એ મહત્તત્વ કેવું છે કે જે રીતે ભૌતિક જગત આવન જાવન કરે છે ને, એવી રીતે એ મહત્તત્વ પણ જેને કહેવાય કે આવતું જતું રહે છે. એ આગળ આપણે સમજીશું. એ મહત્તત્વ છે એ બ્રહ્મજ્યોતિની અંદર આપણી બધાની ઈચ્છાના કારણે ભગવાને એ મહત્તત્વ એ ત્યાં એનું સર્જન થયેલું છે. એ છે જ ત્યાં. અને મહત્તત્વમાંથી પછી શું થાય છે? કાલે માતાજી સમજાવ્યું તો કોઈને યાદ હોય તો. મહત્તત્વમાં શું રહેલું છે? પ્રધાન. 3 ગુણોની અવ્યક્ત અવસ્થા છે. 3 ગુણો છે ને, એ મહત્તત્વની અંદર બેલેન્સમાં રહેલા છે. 3 ગુણો છે એ બેલેન્સમાં રહેલા છે. આપણે વારંવાર સમજીશું એટલે યાદ પણ. મહત્તત્વની અંદર 3 ગુણો છે એ બેલેન્સ અવસ્થામાં રહેલા છે. હવે એક સાથે છે ને ત્રણ ક્રિયાઓ થાય છે, પણ અત્યારે આપણે 2 ક્રિયા સમજશું. કે મહત્તત્વની અંદર જે પ્રધાન છે, એ પ્રધાનની અંદર ભગવાન છે ને, એ દ્રષ્ટિપાત કરે છે, અને કાળની મદદથી એ જે 3 ગુણો છે એની અંદર ખળભળાટ થાય છે અને વિક્ષેપ ઉભો થાય છે. જેમ આપણે સમજીએ છીએ ને કે એક સમુદ્ર હોય અથવા તો એક તળાવની અંદર એક કાંકરી ફેંકે તો કેવું વમળ ઉત્પન્ન થાય, એવી રીતે એ 3 ગુણોની અંદર વમળ ઉત્પન્ન થવા માંડે છે. અને 3 ગુણોની અંદર બેલેન્સ છે એ અલગ અલગ પ્રકારના. એ શા માટે થાય છે એ આપણે 18મા શ્લોકમાં સમજી ગયા કે ભગવાન છે ને એ 3 ગુણો ગ્રહણ કરે છે. શાના માટે? તો જીવ જ્યારે ઈચ્છા કરે છે, જીવની ઈચ્છાના કારણે એ પહેલા ભગવાનને ભૂલી જાય છે, અને પછી એ એનામાં જે મિથ્યા અહંકાર છે ને, કાળ શક્તિની મદદથી, આજે આપણે ગઈકાલે જે 25મો શ્લોક લીધો ને, એના ભાવાર્થની અંદર પ્રભુપાદ સમજાવે છે કે જો જ્યારે ભગવાન દ્રષ્ટિપાત કરે છે એટલે 3 ગુણો અંદર ખળભળાટ ઉત્પન્ન થાય છે, અને એ 3 ગુણો છે ને, એ 3 ગુણો છે એ પછી કાર્યાન્વિત થાય છે, કાર્ય કરવા માંડે છે. બરાબર. હવે આપણે શરીર કેવી રીતે બનાવવું છે એ આપણે જોવાનું છે. તો એ 3 ગુણોની અંદર ખળભળાટ થાય છે, અને કાળ શક્તિની મદદથી એ ગુણો કાર્યાન્વિત થવા માંડે છે. તો કાળ એટલે કાળ પણ થાય છે, અને કાળ એટલે સમય પણ થાય છે. આ જગતમાં સમય નથી, ભૌતિક જગતમાં સમય છે. આવું કેમ છે? જો આધ્યાત્મિક જગતની અંદર સમય નથી, એટલા માટે જ આપણે કહીએ છીએ ને કે ભગવાન જેવી રીતે નવ છે, એવી રીતે આધ્યાત્મિક જગતમાં દરેક જીવ પણ, આ જે આત્મા છે એ પણ ત્યાં નવ યૌવન જ રહે છે. કારણ કે ત્યાં સમય નથી, ત્યાં જન્મ નથી, મૃત્યુ નથી, ત્યાં એ જીવન શાશ્વત છે ત્યાં. એટલા માટે ત્યાં સમય છે ને, એ સમયને પ્રાધાન્ય નથી આપેલું, ભગવાને સમયને સ્થાન નથી આપેલું. હવે અહીંયા છે ને, આપણે જયારે જીવ ઈચ્છા કરે છે ને, એટલા માટે સમયની જરૂર પડે છે. કોઈ બી વસ્તુ કઈ બી આપણે કરીએ તો સમય સાક્ષી હોય છે ને. કહેવાય છે ને કે કઈ બી કરીએ તો કોઈક સમય હોય, કોઈ બી કાર્ય થાય તો સમય તો હોય જ ને. સમય વગર કોઈ કાર્ય શક્ય છે? સમજાય છે ને કે સમય વગર કઈ વસ્તુ શક્ય નથી. તો એ વખતે એ સમય એટલે તમને હું સમજાવું તો, દાખલા તરીકે આપણે કોઈ એક્ઝામ હોય ને, સ્પર્ધા બધી હોય છે ને, બધી એ સ્પર્ધા અંદર તમે જોયું હશે. દાખલા તરીકે કોઈ દોડની સ્પર્ધા હોય તો જે કોઈ એના જે સર હોય એના હાથમાં સ્ટોપ વોચ હોય, બરાબર. કે જ્યારે એ સ્ટોપ વોચ ચાલુ થાય એટલે બધા જે
સ્પર્ધાના જે બધા વ્યક્તિઓ બધા હોય એ દોડવા માંડે અને પછી સમય ચાલુ થઈ જાય છે. જો સમય તો છે જ, પણ પેલા સ્ટોપવોચ ની અંદર પેલી જે ઘડિયાળ હોય એની અંદર સમય એ ઝીરો કરી નાખતા હોય છે, બરાબર. અને પછી એ સ્ટોપવોચ પેલો અવાજ આવે અને પછી સ્ટોપવોચ ચાલુ થાય અને પછી બધા દોડવા માંડે. જો જેવો સમય ચાલુ થયો એટલે બધા અલગ અલગ બધાનો સમય અલગ અલગ, બધાની જેની કહેવાય ક્રિયા કરવાની રીત બધાને અલગ અલગ હોય છે. કોઈ ધીમી સ્પીડ દોડતું હોય, કોઈ વધારે સ્પીડ દોડતું હોય, પછી ખબર પડે કે સૌથી પહેલા કોણ આવ્યું, પછી કોણ આવ્યું, બરાબર. એટલે એ જે સમય જેવી રીતે એની અંદર સમય તો હતો જ, પણ પેલા એ વ્યક્તિએ શું કર્યું, એ સમયને સ્ટોપ કર્યો અને પછી સમય ચાલુ કર્યો. તો સેમ અહીંયા પણ એવું થાય છે કે જ્યારે એ સમયનો ઉપયોગ થાય છે, એ સમયે જ્યારે ભગવાન છે ને, જ્યારે જીવોને ગર્ભાન્વિત કરવાનું આપણે આગળ આવશે કે જ્યારે એ સમય આવે છે ને, એ વખતે તટસ્થ શક્તિમાંથી અહંકાર ઉત્પન્ન થાય છે. અને આ અહંકાર છે ને એ જ દરેક કાર્યના કારણ છે, એટલે કે ભૌતિક જગતની અંદર. પછી આપણે જોઈશું કે દરેક કાર્યનું કારણ તો છેવટે ભગવાન જ છે. આપણે આ શ્લોકની અંદર ભાવાત્મા પ્રભુપાદ સમજાવે છે, હમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે. એટલે ખરેખર બધું થાય છે ભગવાનની દ્વારા જ થઈ રહ્યું છે. પણ જ્યારે જીવ છે એને પોતાને એક સ્વતંત્રતા આપી છે, એ સ્વતંત્રતા જ્યારે એને મળે છે, ભગવાનને જ્યારે ભૂલી જાય છે અને પછી આ તટસ્થ શક્તિની અંદર અહંકાર ઉત્પન્ન થાય છે. અને આ અહંકાર જે પેલા ગુણો ખળભળાટ થયા હતા ને, એ ગુણો સાથે મિશ્રિત થવા માંડે છે. પછી દ્રવ્ય, જે આપણે કાલે સમજ્યા ને, દ્રવ્ય શક્તિ, જ્ઞાન શક્તિ ને ક્રિયા શક્તિ, એ ઉત્પન્ન થાય છે. અને સૌથી પહેલા એમાં આપણે દ્રવ્ય શક્તિ વિશે આજે સમજીશું. જે ગઈકાલે માતાજી સમજાવ્યું હતું ને, કે સૌથી પહેલા શું ઉત્પન્ન થાય છે? શબ્દ. તો શબ્દનું સૌથી વધારે મહત્વ ખૂબ છે. આપણે હરે કૃષ્ણ મહામંત્ર આપણે જોશથી બોલવાનું મહત્વ છે. શબ્દનું અહીંયા આપણે ખૂબ મહત્વ છે. આપણા જેને કહેવાય ભગવદ્ ગીતાની અંદર કોઈ જગ્યાએ આપણને મૌન રહેવા વિશે સમજાવવામાં નથી આવ્યું, બરાબર. પણ ભગવાન એમ કહે છે કે આકાશમાં હું શબ્દ છું. તો શબ્દનું ખૂબ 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 મહત્વ છે. સૌથી પહેલા આ ભૌતિક સૃષ્ટિ જ્યારે સર્જન થઈ અને જ્યારે અનુભૂતિ થવાની જ્યારે શરૂઆત થાય છે, એ શબ્દથી થાય છે. અને પછી હજી આગળ આવશે, એનું પ્રમાણ આવશે કે બ્રહ્મા ત અને પ શબ્દ સંભળાયા હતા, એની અંદર કેવી રીતે એનો પણ શાસ્ત્ર બૃહદ ભાગવત અંદર ઉલ્લેખ છે કે જે મૂળાક્ષરો છે એનો 16મો અક્ષર અને 21મો અક્ષર એવું બ્રહ્માજી કહે છે મને સંભળાય છે. તો 16મો અક્ષર છે ત અને 21મો અક્ષર છે પ. એ જે મૂળાક્ષર છે ને એની અલગ છે, તો એ પછી આપણે સમજીશું. તો એ ત અને પ જ્યારે સંભળાય છે બ્રહ્માજીને, અને પછી બ્રહ્માજી તપ કરવાનું ચાલુ કરે છે, એ આપણે આગળ આવશે. તો અહીંયા પહેલા જ્યારે તત્વમાંથી પ્રધાનમાંથી ત્રણ ગુણો જ્યારે કાળની જ્યારે એમાં ભગવાન દ્રષ્ટિપાત કરે છે, કાળનો યુઝ કરે છે, એટલે અહંકાર સાથે મિશ્રિત થવા સાથે આપણે આજે શબ્દનું શરૂઆત થાય છે. શરૂઆત સૌથી પ્રથમ શબ્દથી થાય છે. અને શબ્દ છે એ ગુણ કોનો છે? આકાશનો. એટલે શબ્દ માંથી આકાશ ઉત્પન્ન થાય છે. જો શબ્દ છે ને એ શું છે? સૂક્ષ્મ સ્વરૂપ છે. શબ્દ છે એ આકાશનું છે. આકાશ જોઈએ છે, આકાશ વિશાળ છે. તો શબ્દ છે એને તન્માત્રા, અહીંયા શબ્દ રૂપ રસ ગંધ ને તન્માત્રાને આપણે કેવી રીતે સમજવાનું છે? તન એટલે એક એને કહેવાય કે તણખાના માત્રા, એના બી ઘણા ભાગ કરીએ એટલું, એટલે અતિમાં અતિ સૂક્ષ્મ છે, એટલે એને તન્માત્રા કહેવામાં આવે. તો એ શબ્દ તન્માત્રા છે, એના દ્વારા આકાશની ઉત્પત્તિ થાય છે. સમજણ પડે છે ને કે શબ્દ છે એ આકાશનો ગુણધર્મ છે, અને આકાશ છે એ શબ્દનો જેને કહેવાય પર્યાયવાચી છે. એટલે કે આકાશની અંદર ખાલીપણું છે. શબ્દ છે એને જગ્યાની જરૂર પડતી નથી અને રહેવા. એટલા માટે એ શ્લોકમાં આપણે જોયું કે દ્રશ્ય ને દ્રષ્ટા, કે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ દ્રશ્ય જોતું હોય તો વચ્ચે કાંઈ જગ્યા ન હોય તો સામે દેખાય ને. દાખલા તરીકે આપણે અત્યારે મારા આ લેપટોપની સામે મને મારું ચિત્ર દેખાઈ રહ્યું છે, તો વચ્ચે કાંઈ જ નથી ને, સ્પેસ છે. તો એ સ્પેસના કારણે આજે મને મારું ચિત્ર દેખાઈ રહ્યું છે. એટલા માટે આકાશને અવકાશ જ્યાં કાંઈ જ નથી, ખાલીપણું છે, એવી રીતે આકાશ ઉત્પન્ન થાય છે. અને પછી આકાશની અંદર એક જ ગુણ છે, એ છે શબ્દ. અને પછી બીજી તન્માત્રા ચાલુ થાય છે સ્પર્શ. ત્યાંથી સ્પર્શ ઉત્પન્ન થાય છે. સ્પર્શનો જ્યારે ગુણ ઉત્પન્ન થાય છે એટલે એનાથી વાયુ ઉત્પન્ન થાય છે.
સ્પર્શના ગુણથી વાયુ ઉત્પન્ન થાય છે. તો વાયુ છે એને આપણે વાયુદેવ ગણવાના નથી. વાયુ છે એ વાયુદેવ નથી. એ વાયુદેવની ઉત્પત્તિ એ જ્યારે સત્વગુણ સાથે નિષ્કૃત થશે ને ત્યારે વાયુદેવની ઉત્પત્તિ થશે. તો અહીંયા છે ને આપણે જે સમજવાનું છે એ આપણા ભૌતિક શરીરનું, આ શરીરમાં જે વાયુ છે એની વાત થાય છે. અને પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે પટપટની અંદર કે વાયુ છે ને એ જ દરેક રોગનું કારણ છે. કારણ કે એની અંદર આપણે જે પ્રાણવાયુ છે એ પ્રાણવાયુ જે ચલિત થાય છે, બરાબર, એની અંદર જે 5 પ્રકારના જે આપણે સમાન અપાન ઉદાન બધા વાયુ જે બધા છે એ બધા વાયુ છે, એ વાયુમાં જ્યારે વિક્ષેપણ થાય છે એટલે અલગ અલગ પ્રકારના આપણને રોગ થાય છે. એટલા માટે સવારમાં મોર્નિંગ વોક કરવી જોઈએ. પ્રભુપાદ પોતે પણ કરતા હતા. ઇવન પ્રભુપાદ પણ ઘણી વખત જેને કહેવાય કે કોઈ ભક્ત હોય એને અમુક પ્રોબ્લેમ થાય, દાખલા તરીકે જે કોઈને કબજિયાત થઈ જાય છે તો એક વખત પ્રભુપાદ એને સૂર્ય નમસ્કાર કરવા કહે છે. તો સૂર્ય નમસ્કાર કરવાથી એ કબજિયાત છે એ દૂર થાય છે. તો આવી રીતે યોગાસનો છે, દાખલા તરીકે અનુલોમ વિલોમ પ્રાણાયામ છે. ઉલ્લેખ છે કે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાથી 72,000 નાડીઓ છે એ શુદ્ધ થાય છે. અને અનુલોમ વિલોમ પ્રાણાયામ છે એ દરેક ને કરવામાં આવે છે. અનુલોમ વિલોમ અને કપાલભાતિ આ 2 પ્રાણાયામ છે ને એ જેટલા પ્રકારના રોગ થતા હોય છે ને એ બધા રોગમાં એનો જે છે એ કારગત નીવડે છે. તો આપણને પરપટની અંદર પ્રભુપાદ પણ સમજાવે છે કે વાયુ છે એ વાયુના કારણે બધા રોગ ઉત્પન્ન થતા હોય છે. અને જો અત્યારના સાયન્ટિસ્ટો બધા એવું કહેતા હોય છે કે આ બધું જે પ્રસારણ થાય છે ને એ એર એટલે હવા મારફતે થાય છે, વાયુ મારફતે થાય છે. જો એ લોકો અહીંયા પુરવાર કરે છે કે એ લોકો ખબર છે AIR FM એવું બધું વિડીયો બધું ચાલતું હોય છે ને, તો એ લોકો એવું સમજે છે એર દ્વારા થાય છે. તો ખરેખર આ જે વસ્તુ છે એ વાયુ દ્વારા નથી થતું, એ પવન દ્વારા નથી થતું, એ શબ્દ દ્વારા થાય છે. જો ભગવાન એમની શક્તિ પાછી ખેંચી લે તો આ બધું જગત ચૂન થઈ જાય. એટલે શાસ્ત્ર એમ કે છે કે શબ્દના કારણે આ બધું છે એ ચલિતમાન, એટલે કે સંભળાય છે, આપણને બધું જાણવા મળે છે. અને આ જે વાયુ છે એ વાયુ અથવા તો પવન છે એ આગળ જે આવશે વાયુદેવ એ કઈ કારણભૂત નથી થતો. અને પછી આપણે જોઈશું કે જ્યારે આ જે સ્પર્શ છે, બરાબર, એ પહેલા આવ્યો આકાશ, શબ્દ, સ્પર્શ. હવે સ્પર્શના ગુણ સાથે વાયુ ઉત્પન્ન થાય છે, બરાબર. તો વાયુમાંથી અગ્નિ કેવી રીતે ઉત્પન્ન થાય છે? હવે વાયુમાંથી રૂપની તન્માત્રા દ્વારા અગ્નિ ઉત્પન્ન થશે. તો તમે ઘણી જગ્યાએ જોયું હશે કે કોઈ કાંઈ પણ ન હોય પણ હવા છે એ હવા દ્વારા આપણે જંગલની અંદર આપણે જે આફ્રિકાના જંગલ હોય છે ત્યાં ઘણી વખત કાંઈ જ હોતું નથી, બરાબર. પવન આવે છે અને પવનના કારણે ઘર્ષણ થાય છે અને પછી અગ્નિ ઉત્પન્ન થાય છે. તો અહીંયા આપણને સમજવામાં આવે છે કે અગ્નિ છે એ પવનના દ્વારા ઉત્પન્ન થાય છે. અને એનું જે સૂક્ષ્મ જેનો ગુણ છે, ગુણધર્મ કયો છે, એનો રૂપ છે, અગ્નિનો રૂપ છે. જો રૂપ છે તો અગ્નિનો જે મૂળ ગુણધર્મ છે પણ છતાં અગ્નિની અંદર સ્પર્શ પણ છે અને શબ્દ પણ છે. વાયુનો જે મૂળ ગુણધર્મ છે સ્પર્શ છે, છતાં એની અંદર શબ્દ પણ છે. એટલે જેમ જેમ એક એક સ્ટેપ આપણે આગળ આવશું ને તો એટલું નહીં રહે. એ જે આગળના જે બધા જે તત્વો છે, જે આપણે એલિમેન્ટ્સ બધા છે, એ દરેક એલિમેન્ટ ગુણધર્મ છે એ દરેક આગળના જે એલિમેન્ટ્સના એની અંદર આવતા રહેશે. એને આપણે સમજી શકાય કે કોઈ એક પિતા હોય, એને એક પુત્ર થાય, બરાબર. તો પછી એના ગુણધર્મ, એના પિતાના ગુણધર્મ અડધા કે પૂરા થઈ જતા નથી. એ રીતે સેમ હવે વાયુમાંથી અગ્નિ ઉત્પન્ન થયું છે, એમાં રૂપ સૂક્ષ્મ રૂપ છે. પછી અગ્નિમાંથી શું ઉત્પન્ન થશે? હવે જળ ઉત્પન્ન થશે. અગ્નિમાંથી જળ ઉત્પન્ન થશે અને એની અંદર જળની અંદર એનું જે મેઇન સૂક્ષ્મ ગુણ છે, મેઇન જે ગુણ કહેવાય ને એ રસ આવશે. જળ ઉત્પન્ન થાય છે રસ દ્વારા. એટલે કે જ્યારે આ રસ જો સુકાઈ જાય ને તો પ્રલય થઈ જાય. જળનો ગુણધર્મના કારણે જે જળમાં રસનો ગુણધર્મ છે એ રસ છે. જળની અંદર રસ પણ છે, જળની અંદર સ્પર્શ છે, રૂપ પણ છે અને જળની અંદર શબ્દ પણ છે. જો આપણે કેવી રીતે સમજી શકાશે કે આપણે પહેલાના ઋષિમુનિઓ છે એ અભિમંત્રિત કરતા હતા, બરાબર. તો જળને અભિમંત્રિત કરતા એટલે એ લોકો મંત્ર બોલતા હતા. તો એ મંત્ર બોલતા હતા તો જળમાં શબ્દનો પ્રવેશ થાય છે. આપણે બધા કૃષ્ણ કોન્શિયસનેસમાં આપણે બધાને કહીએ છીએ ને કે તમે જે બી કરો
તમે રસોઈ કરો, બરાબર, તમે જે બી કામ કરો એ તમે ભગવાનના નામ જપ કરતા કરતા કરશો તો એ શુદ્ધ થશે, એમાં ભગવાનનો વાસ થશે. આપણે જ્યારે રસોઈ કરીએ છીએ, રસોઈ કરતી વખતે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે બોલીશું તો એ જે પ્રસાદ છે એ પ્રસાદની અંદર હરે કૃષ્ણ મહામંત્ર શબ્દ રૂપી થશે. કારણ કે જળની અંદર એ શબ્દ રહેલો છે, એ શબ્દ પ્રવેશ કરશે. જ્યારે કોઈ મંત્ર દ્વારા, ઇવન જ્યારે કોઈ યુદ્ધની અંદર આપણે જ્યારે આપણા કુરુક્ષેત્ર યુદ્ધની અંદર જ્યારે બધા મંત્ર અભિમંત્રિત કરતા હતા અને એ મંત્ર દ્વારા એ લોકો એની અંદર પોતાની શક્તિ પૂરતા હતા અને એ મંત્ર અભિમંત્રિત થતો હતો. તો એ વસ્તુ અત્યારે આપણને આપણા આચાર્યો, જો આપણે બધું ખરેખર શક્ય છે, જે વસ્તુ આપણને આચાર્યો જો એમને એમ કહે છે કે તમે કાંઈ પણ કરો, હરે કૃષ્ણ મહામંત્ર કરો, 16 રાઉન્ડ કરી અને પછી તમે રસોઈ બનાવો અને એ રસોઈ બનાવ્યા પછી જો તમે તમારા કોઈ પણ જે અભક્ત તમે જો એને પ્રસાદ રૂપે આપશો તો કોઈ શંકા નથી, કોઈ જ શંકા નથી કે એ ભક્ત ના બને. જે બધા હિપ્પીસ હતા એ પ્રભુપાદ છે, એ શા માટે એ પ્રભુપાદ બધાને ભક્ત બનાવી શક્યા? કારણ કે પ્રભુપાદ એ દરેક વખતે એ પ્રસાદ જ, આપણે ખબર છે, પ્રસાદ જ આપતા હતા બધાને. તો એ પ્રસાદ આપણા પાસે સાક્ષાત પ્રમાણ આવી ગયું કે એ પ્રસાદથી બધા ભક્તો બની ગયા. તો આ બધું એટલું બધું છે કે આપણે સ્નાન કરીએ ને તો સ્નાન જળથી કરીએ છીએ ને તો એ વખતે પણ જો આપણે હરે કૃષ્ણ, બીજું ન આવડે તો કઈ વાંધો નહીં, હરે કૃષ્ણ, ભાઈ ઠંડુ લાગે તો હરે કૃષ્ણ, એ ભાવ અલગ આવે. પણ આપણે મંત્ર બોલતા બોલતા, જ્યારે મહામંત્ર બોલતા બોલતા સ્નાન કરીશું ને તો એ સ્નાન ખરેખર પવિત્ર થઈ જશે. સ્નાન કરવું આપણે જેને કહેવાય કે આપણું બાહ્ય શુદ્ધિ કરે છે, પણ એ જ સ્નાન મંત્ર કરતા કરતા કરવાથી એ આપણી આંતરિક શુદ્ધિ પણ આપણી કરે છે. એટલે આ બધું જે આપણે જેમ જેમ એલિમેન્ટ્સ સમજતા જશું એમ આપણને ખબર પડતી જશે કે આપણા આચાર્યો બધું કહી રહ્યા છે કે તમે આ રીતે કરો, આ રીતે કરો. એ બધું શાસ્ત્રોક્ત છે અને બધું પ્રમાણિત છે કે એમ કરવાથી ચેતનામાં પરિવર્તન આવે છે અને આવે જ છે. એમાં કોઈ શંકા નથી. આપણે ટાઈમ હશે તો હું એનું એક્ઝામ્પલ પણ તમને આપીશ કે કઈ રીતે બધા ભક્તો બધા બની શકે છે અને કઈ રીતે આપણા જીવનમાં પણ બધા ભક્તો બન્યા છે અને બની રહ્યા છે. તો જો તમને એક બીજું સમજાવું કે દાખલા તરીકે કોરોના હતો, બરાબર, તો કોરોના એક વ્યક્તિ બીજા વ્યક્તિને ચેપ આપી દેતો હતો. તો એ ચેપ એવું જોતો, ઇન્ફેક્શન એવું જોતું હતું કે કોઈ ડોક્ટર છે કે અભણ છે. અભણ હોય એને ચેપ લાગતો હતો ને, તમે લાગતા હતા, તો જે અભણ હોય એને ઇન્ફેક્શન લાગતું હતું. તો આ ઇન્ફેક્શન જે એક કોરોનામાં જે ઇન્ફેક્શન લાગતું હતું એ ઇન્ફેક્શન આપણે આપણા હરે કૃષ્ણ દ્વારા પણ લાગે જ છે અને આપણે બધાને ઇન્ફેક્શન લગાડવાનું છે. હરે કૃષ્ણ મહામંત્ર, એ મહામંત્ર શા માટે છે કે એ મહામંત્ર શબ્દ છે એ પહેલું એલિમેન્ટ છે, આકાશ છે, અને હવે આપણે પૃથ્વી ઉત્પન્ન થશે. એની અંદર જયારે ગંધ મિશ્રિત થાય છે, ગંધ તત્વો મિશ્રિત થાય છે એટલે પૃથ્વી થાય છે. 5 ગુણધર્મ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. એ 5 ગુણધર્મ છે. શબ્દ છે ને એ શબ્દ ગુણધર્મ છે એ 5 એલિમેન્ટ્સમાં છે. જો કેટલું બધું આપણા બધા આચાર્યો કેટલું બધું રિસર્ચ કર્યું છે, એ લોકો કેટલા બધા બુદ્ધિશાળી છે કે આપણા માટે બધું રિસર્ચ કરીને આપણને થાળીમાં પીરસી દીધું છે, તમારે ખાલી આમ કરવાનું છે. પણ હવે આપણે આ જાણીશું કે 5 એલિમેન્ટ્સ છે એ 5 તત્વો અંધકાર છે ને અહંકારના અંધકારમાંથી ઉત્પન્ન થયેલા છે. આપણે પ્રભુપાદ સ્ટાર્ટિંગમાં જ કહે છે 25મા શ્લોકમાં કે જે આકાશ છે એ અહંકારના અંધકારમાંથી ઉત્પન્ન થાય છે. આ પંચમહાભૂત છે, પંચ તન્માત્રા છે, એ અહંકારના અંધકારમાંથી ઉત્પન્ન થયેલો છે. છતાં આ જે અંધકાર છે, અહંકારનો અંધકાર છે, એને આપણે જેને કહેવાય ને જ્ઞાનાંજન સલાહ કયા કે આપણે એને કઈ રીતે આ જે પંચ મહાભૂત છે, જે પંચ તન્માત્રા છે, એને કઈ રીતે આપણે શુદ્ધ કરી શકીશું? કારણ કે આ બધી ક્વોલિટી છે આ અહંકારથી ઉત્પન્ન થયેલું છે. અને એ પણ કેવો છે? પહેલો તન્માત્રા કયા ગુણ સાથે મિશ્રિત થયો છે? હરે કૃષ્ણ, કોઈ કહેશે? પંચમહાભૂત કેવી રીતે ઉત્પન્ન થયું? અહંકાર સાથે શું મિશ્રિત થયું છે? યસ, તમોગુણના મિશ્રણથી, તમોગુણ પ્લસ અહંકારનું મિશ્રણ થયું એટલા આ પંચમહાભૂતનું શરીર આપણને મળવા માંડ્યું છે.
જીવની ઈચ્છા તો હતી જ, બરાબર, અને શરીર ભગવાન આપણા માટે બધું જ કરે છે. જે નથી, જે ખરેખર જેને કહેવાય કે કોઈ માતા પિતા હોય, પેલું મેં આગળ એક્ઝામ્પલ આપ્યું હતું કે બાળકને માટી ગમે છે તો માતા પિતા એ માટીના રમકડા પણ એને બનાવી દે છે. તો એવી રીતે આ ભગવાન છે, આ માટી આપણા માટે તૈયાર કરી છે એમણે. જો આપણે આગળ જોશું કાલના શ્લોકમાં કે કઈ રીતે દેવો ઉત્પન્ન થાય છે. તો આ જે પંચમહાભૂત છે એ અંધકારમાંથી ઉત્પન્ન થયેલો છે. પણ આપણે કળિયુગની અંદર આપણે એમ કહીએ છીએ ને કે કળિયુગમાં એક મોટો ગુણ છે કે ફક્ત ભગવાન નામનું કીર્તન. એક હરેક મહામંત્ર જો કોઈ એક વખત પણ કરશે તો 10,000 વર્ષમાં પણ એ ભગવત ધામ જશે ને જશે. તો આ શબ્દ છે એ 5 એલિમેન્ટ્સની અંદર છે. એટલા માટે એ શબ્દ છે એ તમે કોઈ પણ ક્રિયા કરો અને તમે શબ્દ બોલો. આપણને આપણા મધ્ય ગોળી સંપ્રદાયમાં આપણને મૌન રહેવાનું કીધું જ નથી. ઇવન આપણને ભગવદ ગીતાના 18મા અધ્યાયમાં 66 શ્લોકમાં આપણને પ્રચાર કરવા માટે ભગવાન કહે છે કે વ્યક્તિ મારા આ જે ભગવદ ગીતા છે, આજે મારો નામનો જે વધારે પ્રિય છે અને એનાથી વધુ પ્રિય મને, આટલું ભગવાન પોતે સ્પષ્ટ કહે છે. અને ભાગવતમની અંદર આપણે આપણે બધા સમજી રહ્યા છીએ. ભાગવતમ આપણને ભગવદ ગીતા પછીનું આપણને સમજણ શક્તિ આપી રહી છે. તો શબ્દનું ખૂબ મહત્વ છે. અને આ પંચમહાભૂત છે એ જે ઉત્પન્ન થાય છે એ આપણે જોઈએ, બરાબર. પંચભૂત આપણે ભૂત જ કીધા છે એને, કે એ પંચમહાભૂત છે. એના કારણે હવે આપણે આવતીકાલે જોઈશું. આજે આપણો ટાઈમ પતી જાય છે. કાલે જો થોડો ટાઈમ હશે પાછું હજી બાકી રહી ગયું છે. આપણે પ્રભુપાદનો પરપટમાં થોડું લેવાનું રહી ગયું છે, તો આપણે કાલે લેશું કે ઓજ છે, બરાબર. કાલ કર્મ સ્વભાવત, કે જ્યારે કોઈ પણ વસ્તુ ઉત્પન્ન થાય છે, જ્યારે શબ્દમાંથી આકાશ થાય છે, આકાશમાંથી પછી સ્પર્શ તન્માત્રા, પછી વાયુ ઉત્પન્ન થાય છે, એ દરેક વખતે કાલ, કર્મ અને સ્વભાવ દર કામ કરે છે. એ સમય આવે જ છે. કર્મ આપણા જે પૂર્વજન્મના કર્મ છે એ કર્મ અને આપણી જે ઈચ્છાઓ છે, બરાબર. કાલ, કર્મ, સ્વભાવ એ દરેક સ્ટેજમાં જે વસ્તુ એક એલિમેન્ટ્સ બની રહ્યા છે એ દરેક એલિમેન્ટ્સની અંદર એ કામ કરે છે. આપણે વધારેમાં આપણે કાલે સમજીશું. અહીંયા આપણે કન્ક્લુડ કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ જય. શીલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા રામાયણ ચૈતન્ય ચરિતામૃત કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમૃત પ્રભુજી, આજે કોઈ ભક્તો છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, એટલે માતાજીએ સુદામાજી બહુ સેવા કરેલી છે. પ્રભુજી, આપનો અવાજ બહુ કટ થાય છે. નિર્મલા માતાજીનો એક જ મિનિટ એમને પછી તો નિર્મલા માતાજીનો અવાજ આવે. હા, હિના મેવાડા માતાજીએ સુદામા સેવા કરી છે અને લલિત કુમાર વેદ પ્રભુજીએ ગૌ સેવા કરેલી છે. હરિ બોલ, હરિ બોલ. તો લલિત કુમાર વેદ પ્રભુજી અને હિના મેવાડા માતાજી બંને જે આ શરીર પંચમહાભૂતનું બનેલું છે, પણ એમાં જે શબ્દ તન્માત્રા છે એનો આપણે ઉપયોગ કરી હરે કૃષ્ણ મહામંત્ર જપ કરી અને આપણું જે આ શરીર છે ભૌતિકમાં આપણને પણ આધ્યાત્મિક શરીર પ્રાપ્ત થાય એવી એમને પણ પ્રાપ્ત થાય એવી આપણે ભગવાનને ચરણમાં પ્રાર્થના કરીશું અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીશું એક વખત. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે રામ રામ હરે હરે.